હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ 100% રેસ્ટોરન્ટનો સ્વાદ ભૂલાવી દે એવા દાલ તડકા અને જીરા રાઈસ બનાવવાની રેસીપી। જો તમે એકને એક દાળ અને ભાત ખાઈને બોર થઈ ગયા હો તો એકવાર આ રીતે દાલ તડકા અને જીરા રાઈસ ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। રેસ્ટોરન્ટ જેવું જ દાલ તડકા બનાવવા માટે અહીંયા મેં અડધો કપ તુવેરની દાળ લીધી છે। ત્યારબાદ આપણે 3 ટેબલસ્પૂન મગની દાળ લેવાની છે। અહીંયા મેં ફોતરા વગરની મગની દાળ લીધી છે। એવી જ રીતે આપણે 3 ટેબલસ્પૂન મસૂરની દાળ લેવાની છે, એ પણ આપણે ફોતરા વગરની લીધી છે। તો અહીંયા અડધો કપ તુવેરની દાળ અને 3 ટેબલસ્પૂન મગની દાળ અને મસૂરની દાળ આપણે અહીંયા મેં મસૂરની દાળ અને મગની દાળને અડધો કલાક સુધી પાણીમાં પલાળીને રાખી દીધી હતી। તમે જોઈ શકો છો એકદમ સારી રીતે પલળી ગઈ છે આપણી। એવી જ રીતે અહીંયા તુવેરની દાળને પણ મેં 2 કલાક સુધી પલાળીને રાખી છે। તુવેર દાળને પલાળતા થોડી વાર લાગશે, માટે થોડો વધારે ટાઈમ લાગશે। જો તમારે જલ્દી હોય તો તમે ગરમ પાણીથી પલાળી શકો છો। ત્યારબાદ આપણે કુકર લઈશું અને કુકરમાં આપણે પલાળેલી દાળને પાણી કાઢી એડ કરી દઈશું। તુવેરની દાળ એડ કરશું, એવી જ રીતે આપણે ફોતરા વગરની મગની દાળ અને મસૂરની દાળને પણ ઉમેરી દઈશું। હવે રેસ્ટોરન્ટમાં જે દાળનો ટેસ્ટ આવે એવા જ ટેસ્ટ માટે આપણે 4 થી 5 લસણની કળીને ચાકુ વડે આ રીતે પ્રેસ કરી લીધી છે, એ એડ કરશું। અડધો ઇંચ આદુને આપણે રફલી ચોપ કરીને ઉમેરીશું। 2 લીલા મરચાં ઉમેરીશું અને 1/4 ટેબલસ્પૂન હળદર ઉમેરીશું। ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે અને આપણે પાણી ઉમેરી બરોબર બધું જ મિક્સ કરી લઈશું। અહીંયા એપ્રોક્સિમેટલી 2.5 થી 3 કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને આપણે અડધી ટેબલસ્પૂન તેલ ઉમેરીશું, જેથી આપણી દાળ બિલકુલ પણ કુકરમાં જે આપણે બાફીએ ત્યારે ઢાંકણમાં ઉપર ઉભરાઈ ન જાય એના માટે આપણે તેલ ઉમેરવાનું છે। હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર આપણે 4 થી 5 વિસલ કરી લઈશું। દાળ બફાય છે ત્યાં સુધી આપણે જીરા રાઈસની તૈયારી કરી લઈએ। તો અહીંયા મેં 3/4 કપ બાસમતી રાઈસ લીધા છે। રાઈસને આપણે બાઉલમાં લઈ 3 થી 4 વાર સારા પાણીએ વોશ કરી અને અડધો કલાક સુધી પલળવા માટે રાખી દઈશું। મેં અહીંયા રાઈસને અડધો કલાક પલાળીને રાખી દીધા છે, તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે પલળી ગયા છે। હવે આપણે ગેસ ઉપર તપેલીમાં પાણી ગરમ કરવા મૂકશું। પાણીમાં સરસ બોઇલ આવી ગયો છે। હવે આપણે ખડા મસાલા ઉમેરીશું। તેમાં 2 લીવ્સ ઉમેરીશું, 1 તજનો ટુકડો ઉમેરીશું અને 3 થી 4 આપણે લવિંગ ઉમેરવાની છે। ત્યારબાદ આપણે આપણા પલાળેલા રાઈસમાંથી પાણી કાઢી રાઈસને આપણે ગરમ પાણીમાં ઉમેરી ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે। હવે આપણે અડધી ચમચી તેલ ઉમેરીશું। તેલ ઉમેરવાથી આપણા જે રાઈસ છે એકબીજા જોડે ચીપકશે નહીં અને એકદમ ખુલ્લા બનીને તૈયાર થશે। હવે આપણે એક બોઇલ આવવા દેવાનું છે। એક બોઇલ આવી જાય ત્યારબાદ આપણે અડધું લીંબુ નીચોવશું। લીંબુ નીચોવવાથી આપણા રાઈસ જે છે એકદમ સફેદ વ્હાઈટ બનશે અને જે રાઈસનો દાણો છે એ પણ આખો રહેશે અને તૂટશે નહીં। હવે આપણે બરોબર મિક્સ કરી રાઈસને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર બોઇલ થવા દેવાના છે। વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। તો 5 થી 6 મિનિટ થઈ છે। હવે આપણે રાઈસને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો આપણા રાઈસ એકદમ સરસ લાંબા અને છૂટા બન્યા છે। હાથથી આ રીતે ક્રશ કરીએ તો સારી રીતે તૂટી જાય છે, એનો મતલબ કે આપણા રાઈસ એકદમ સરસ કૂક થઈ ગયા છે। આપણે વધુ પડતા કૂક નથી કરવાના। એપ્રોક્સિમેટલી આપણે 80 to 85% જેટલા જ એને કૂક કરવાના છે। હવે આપણે રાઈસને સ્ટ્રેનરમાં કાઢી લઈશું, જેથી બધું જ પાણી નીકળી જાય અને રાઈસ આપણા એકદમ સરસ ડ્રાય થઈ જાય। તો રાઈસને મેં સ્ટ્રેનરમાં કાઢી લીધા છે અને બધું જ પાણી આપણું નીતરી ગયું છે। હવે આપણે પ્લેટ લઈશું અને પ્લેટમાં આપણે રાઈસને કાઢી અને સ્પ્રેડ કરી દઈશું, જેથી આપણા રાઈસ એકદમ સારી રીતે ઠંડા થઈ જશે। તમે જોઈ શકો છો એકદમ સરસ સફેદ વ્હાઈટ આપણા અને છૂટા થયા છે। આપણે એમાંથી જે ખડા મસાલા છે એ આપણે કાઢી લેવાના છે।
રાઈસમાંથી મસાલા નીકળી જાય ત્યારબાદ આપણે રાઈસને ઠંડા થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણું કુકર પણ ચેક કરી લઈએ. દાળ બફાઈ ગઈ છે, કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો એકદમ સરસ આપણી દાળ બોઇલ થઈને તૈયાર છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર અને એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે દાળને વિસ્કરથી અધકચરી ક્રશ કરી લેવાની છે. તો તમારે બ્લેન્ડર મારવું હોય તો પણ મારી શકો છો. અધકચરી આપણી વિસ્કરથી મેશ થઈ જાય ત્યારબાદ આપણે દાળ માટે વઘાર બનાવીશું. એના માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી એમાં 1 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું અને 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. જો તમારે એકલું ઘી અને એકલું તેલ યુઝ કરવું હોય તો પણ તમે કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે એ પણ ઉમેરી ડુંગળીને આપણે સોતે કરી લેવાની છે. ત્યારબાદ આપણે 1 મીડિયમ સાઇઝનું ટમેટોને ચોપ કરી લીધું છે એ આપણે ઉમેરી ટમેટાને પણ આપણે સોતે કરી લેવાનું છે. ટમેટા સોતે થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન હળદર ઉમેરીશું, 1 ટેબલસ્પૂન લાલ મરચું ઉમેરીશું, 1 ટેબલસ્પૂન કિચન કિંગ મસાલો ઉમેરીશું. જો તમારી પાસે કિચન કિંગ મસાલો ના હોય તો તમે ગરમ મસાલો ઉમેરી શકો છો. મસાલા ઉમેરી મિક્સ કરશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું આપણે દાળમાં ઓલરેડી ઉમેર્યું છે તો થોડું ધ્યાન રાખીને ઉમેરવું. બધા જ મસાલાને આપણે ટમેટો અને ડુંગળી જોડે એકદમ સારી રીતે 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. મસાલા બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે 2 થી 3 ચમચી પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરશું. ટમેટા આપણા એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાનું છે. તો 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પાણી ઓલમોસ્ટ ડ્રાય થઈ ગયું છે અને આપણા જે મસાલા છે સાથે ટમેટો પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે કૂક કરેલી દાળ હતી, બાફેલી દાળ, એને આપણે ઉમેરી દઈશું અને સાથે આપણે કુકરમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી એ પણ આપણે દાળમાં એડ કરી દઈશું. બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે. આપણે મિક્સ કરી દાળમાં આપણે 1 બોઇલ આવવા દઈશું. જોઈ શકો છો કે આપણી દાળમાં ખૂબ જ સરસ બોઇલ આવી ગયો છે. તો આપણી દાળ એકદમ તૈયાર છે. હવે આપણે દાળમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલો ફાઇનલી ચોપ ધાણા ભાજી ઉમેરીશું અને બરોબર મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર થોડું મીઠું આપણે ફરીથી ચેક કરી લઈશું. જો ઓછું હોય તો ઉમેરી દઈશું. તો મને અહીંયા થોડું મીઠું ઓછું લાગે છે તો હું સ્વાદ પ્રમાણે થોડું ઉમેરું છું. ફરી આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ બિલકુલ સેમ સ્વાદમાં આપણી દાળ બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે આપણે જીરા રાઈસ બનાવીશું. તો આપણા રાઈસ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો એક દાણો આપણો છૂટો છે અને આખો પણ છે. હવે આપણે જીરા રાઈસ માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 મોટી ચમચી જીરું ઉમેરીશું. જીરુંને આપણે ક્રેકલ થવા દેવાનું છે. જીરું ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે આપણા બોઇલ રાઈસ જે છે એ રાઈસને આપણે ઉમેરીશું. જીરું કાળું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. થોડા રાઈસ ઉમેરી આપણે મિક્સ કરી લઈશું જેથી જીરું આપણું બળી જાય નહીં. ત્યારબાદ આપણે ફરીથી બીજા બધા જ રાઈસ આપણે ઉમેરી અને એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે. એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. આપણા રાઈસનો દાણો તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. રાઈસ બરોબર મિક્સ થઈ જાય જીરા સાથે ત્યારબાદ આપણે ફાઇનલી ચોપ ધાણા ભાજી ઉમેરીશું. સારી ક્વોન્ટિટીમાં ઉમેરીશું અને બરોબર મિક્સ કરી લઈશું. તો બન્યા છે ને એકદમ રેસ્ટોરન્ટમાં બને એવા જ જીરા રાઈસ.
તો આપણા જીરા રાઈસ બનીને તૈયાર છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને હવે આપણે દાળ માટેનો તડકો તૈયાર કરીશું. દાળને આપણે ડબલ તડકો કરવાનો છે, બીજી વાર પણ વઘાર કરીશું. તો તેના માટે આપણે વઘારિયામાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 ટેબલસ્પૂન હિંગ ઉમેરી 1 ટેબલસ્પૂનથી વધારે થોડું જીરું ઉમેરીશું. જીરું ક્રેકલ થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં 1 થી 1.5 ચમચી જેટલું ફાઇનલી ચોપ લસણ ઉમેરી એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. લસણ એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે 2 થી 3 લાલ મરચાં ઉમેરી મિક્સ કરી લઈશું. તેલ જો વધારે ગરમ થઈ જાય તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન લાલ મરચું ઉમેરી બરાબર મિક્સ કરી લેવાનું છે. તો દાળ માટેનો તડકો આપણો રેડી છે. હવે આપણે તૈયાર દાલ ફ્રાય જીરા રાઈસને સર્વ કરીશું. મેં દાળને ઓલરેડી સર્વિંગમાં લઈ લીધી છે. ત્યારબાદ આપણે જીરા રાઈસને પણ સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે તૈયાર તડકાને દાળ ઉપર ઉમેરીશું. તો એકદમ રેસ્ટોરન્ટ જેવું જ ટેસ્ટમાં અને બનાવવામાં એકદમ સરળ એવા દાલ તડકા જીરા રાઈસ બનીને તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, શેર કરજો અને કેવી લાગી રેસીપી એ તમે તમારા અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.